हो ए राम नाम रटते रहो धरी राखो मन माधे तो પછી કોક દિવસ કાર્ય સુધારશે મારો કૃપા સિંધુ રઘુવીર धरती का कागज करूं ए धरती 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 का कागज करूं कलम करूं अनराग सात सागर की साही करो पर हरि गुण लिखो न जा हरि गुण लिखो न जा हे गणपति आयो हे रिधि सिद्धि लायो પછી નિર્ભય નામ સુનાયો हे गुरु निर्भय नाम सुनायो रतन सागर मां रतन निपजे महासागर मां मोती महासागर मां मोती दुर्गम बिना बात कैसी सत साहेब बिना बात कैसी कोई મળે સંત ઉપદેશી કોઈ મળી જાય આપણા દેશી
गुरु मोरे हाचा हीरला गुरु जी मोरे मोरे हीरला कोई मोरे होना ने चांदी मारो सतगुरु मोरे हाचा हीरला ए गुरु जी मोरे मोरे हीरला पार्वती धीलर चली तो नारी नवले बेश पड़े अंगड़ा तड़ो मेल उतारी रे अरे रे ना घड़िया श्री गणेश वाह छप्पन वाह पण गुरु प्रतापे भणे भवानी दास नेक टेक में रहना नेक टेक में रहना गुरु प्रतापे गुरु प्रतापे भणे भवानी ना नेक टेक में रहना नेक टेक में रहना गुरु गम बिना बात कैसी सत साहेब बिना बात कैसी कोई बड़े संत उपदेशी कोई बड़े जाए अपना देशी कोई बड़े संत उपदेशी कोई बड़े जाए अपना देशी कोई बड़े संत उपदेशी कोई बड़े जाए अपना हाँ गणपति बापा था एम थोड़ा खखड़जो એટલે અમને લાગે બધું દોણામાં જાય એઠું નથી થાતું ભૂકા નીકળી જાય હમણાં એક ભાઈ ભેંસ ને પાડો આવ્યો જો એ આવ્યો એવો મરી ગયો એટલે ભેંસે દોવાનું દીધું એટલે એમના પત્ની કે આપણી ભેંસ ને પાડો આવ્યો ઓલો કે મને ખબર છે કે પણ આવ્યો એવો મરી ગયો ઓલો કે એ મને ખબર છે કે પણ આપણી ભેંસ દોવા નથી દેતી તો પણ એમાં હું શું કરું કે નહીં દોવા દે તો મરી જશે કે પણ હું કરું છું કે સવારે 5 વાગે ડોબા દોવાનો સમય થાય ને ત્યારે માથે કાળી ધાબળી ઓઢીને થોડીક વાર તમે પાડો થઈ જાવ તે એમના પતિ સવારમાં 5 વાગે માથે કાળી ધાબળી ઓઢીને પાડો થઈને વળગી ગયા એમાં ડોબું બિચારું છેતરાઈ ગયું તે દોઈ લીધું એક દી છેતરાઈ ગયું બે દી છેતરાઈ ગયું ત્રીજા દાડે ભેંસને ખાવા માટે ખાણ મૂક્યું હતું ને વહેલું ખલાસ થઈ ગયું એટલે ભેંસ પડી નવરી નવરી પડી એટલે ભેંસ પાડાના પૂંછડા પાસે ચાટવા માંડી એમાં ભેંસને વેમ પડ્યો માન ન માન પણ પાડામાં કાંઈક ગડબડ છે મારો પાડો પૂંછડા વગરનો હોય જ નહીં તે ભેંસે આમ કરીને આમ પાછળ જોયું તો ભેંસ પાડાના પગમાં બૂટ ફાળી ગઈ
ભેંસ કે મારો પાડો બૂટવાળો ન હોય, ખરીવાળો હોય, ખરીવાળો. એક માથું નાખ્યું, ભસ દઈ નાખ્યો હેઠો, દૂધ બૂધ ઢોળી નાખ્યું. 21મી સદીના ઢોર સુધરી ગયા, પણ હજી 21મી સદીના માણસને ક્યારેક બે હાથ જોડીને કહેવું પડે કે ભાઈ સાહેબ થોડીક વાર માણસ થઈ જાય. આ માણસ થવું બહુ કઠિન છે જીવનમાં. બાકી થઈ જવા જ બેડો પાર થઈ જાય. કઠિન પ્રભુ છે પ્રીત, કઠિન તન મન વશ કરવો, આ કઠિન જીતવો કામ અને કઠિન ભવસાગર તરવો. કઠિન પર ઉપકાર, કઠિન મોહ મારન મમતા, કઠિન વિપત में दान, कठिन संपत में समता, कठिन दान यरुमान स्नेह निभावन सो कठिन. बेताल कहे सुनहु विक्रम बाप वचन निभावन अति कठिन. બોલેલું પળાઈ જાય તો જિંદગીનો બેડો પાર થઈ જાય. હવે થોડી વારમાં પધારે છે, સમજ્યા તમે? આમ હે પછી જમાવટ કરી બધા ભેગા બેહી. હા, કારણ કે પછી વાત મારી જાય. હમણાં એક આ ઉતારવા દે એમને. તમે તમે દાંત કાઢો સામે, મરક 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 મરક, એટલે મજા આવે એમ નહીં, સમજ્યા? હા ભાઈ ભાઈ, એક નાનકડી બેબી એની મમ્મીને કીધું કે હે મમ્મી, પરી આકાશમાં ઉડે? એની મમ્મી કે હા બેટા, પરી હોય તો આકાશમાં ઉડે. તો કે આપણી નોકરાણી કેમ આકાશમાં નથી ઉડતી? એની મમ્મી કે થોડી પરી છે તો આકાશમાં ઉડે. કે મમ્મી તું શાકભાજી લેવા જાય છે, મારા પપ્પા કાયમ આપણી નોકરાણીને કહે છે કે તું તો પરી જેવી લાગે. એની મમ્મી કે હવે ઉડી સમજ, હવે એ ઉડવાની. આ ઘણી વાત બહુ મોડી સમજાય. કેટલાક તો ત્રીજે દાડે પથારીમાં સમજણ પડ્યા પછી હસા કરે કે આમ નહીં આમ હતું. કારણ કે આપણી ગુજરાત જેવી કોઈ ભાષા નહીં. લેટિન, ઇંગ્લિશ, ફ્રેન્ચ, ઇટાલિયન, જર્મન, ચીન, ફિરંગ, જાપાની, દેવગીરા, અરબી, દ્રાવિડ, સિંધવી, ફારસી, હિન્દુસ્તાની, મરાઠી, મકરાણી, ઉર્દુ, ગુજરાતી. ગુજરાતી જેવી કોઈ ભાષા નહીં. ગુજરાતી ભાષામાંથી 3 અરસ નીકળે, જેવા કાઢવા એવા. એવી સુંદર મજાની આપણી ગુજરાતની ભાષા છે. હા, હવે વિનંતી કરી આપણે રમજાન ખાન ભાઈને કે શ્રી નરેશભાઈ ને સ્ટેજમાંથી લઈ આવે. કારણ કે અમારી આ જાહેર જનતા આતુરતાપૂર્વક એમની રાહ જોવે છે. અને જ્યાં સુધી તમે આ નહીં આવો ત્યાં સુધી અમને સાંભળશે નહીં. હા હા, અમે તો પેટ છૂટી વાત કરી, આ ઘરનો પ્રોગ્રામ છે એટલે. પણ તમે મોજમાં રહેજો. મોજમાં રહેવું મજામાં છે. પધારે છે ફક્ત 2 મિનિટની અંદર. હા હા, હમણાં એક બેન મને પૂછતા હતા, મન કે બ્યુટી પાર્લર કેમ બહુ વધી ગયા? મેં કહું ફેશનનો જમાનો છે ને બેન, એટલે વધી ગયા. મન કે એ તો સાચું, પણ મન કે 40 વર્ષની ઉંમર પછીની બહેનો કેમ વધારે બ્યુટી પાર્લરમાં જાય? મેં કીધું ગાડી જૂની થાય એટલે ગેરેજમાં વધારે જાય. બહુ મજા આવે ઊંડા ઉતરી. પણ અમારે એક વસ્તુ કાયમ કહી પડે કે અંતરના ઊંડાણની કોક વેથું ને વધાય, ચોરે નો ચિતરાય ચિત્તની વાતું શંકરા. કેટલીક વાતો એવી ઊંડાણની હોય ને સમજુ માણસને કહેવાય. બાકી મૂર્ખને કહેવાય જાય ભૂકા નીકળી જાય. ગંગ તરંગ પ્રવાહ ચલે અરુ કૂપકો નીર પીઓ ને પીઓ. ગંગા નદીના કિનારા ઉપર હાલ્યો જતો હોય, મિનરલ વોટર પીતો હોય, એને જેવો મૂર્ખ્યો કોણ બીજો જગતમાં? અબ હૃદય મેં રઘુનાથ બસે તો હર કો નામ લિયો ને લિયો. તારા હૃદયમાં ભગવાન બેઠેલો છે. આડાવડા ફાફા શું કામ મારે છે? कर्म संजोग सुपात्र मिले कुपात्र को दान दियो न दियो. कवि गंग कहे सुन शाह अकबर, यानी मूर्ख मित्र कियो न कियो. अब બધા મૂર્ખા છે. ऐ बालवी बहुतेरा भैरवी भूतरी शिव अंकेश्वरी तू भवानी. ऐ चामुंडा चंडिका अंबिका कालिका आदि शक्ति तू ही बागबानी. करोड़ 33 માં જોડ તારા નથી, વિષથી વિશ્વને તું સંભાળે. હે માત મમ્માઈ કરવાર વિશ્વમ ભરી, એક નાધાર તારો અમારે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે, કારણ કે આપણા ગુજરાતનું એક ગૌરવવંતું પાત્ર હોય તો નરેશભાઈ કનોડિયા સ્ટેજમાંથી પધારી ગયા છે. વાહ ભાઈ વાહ. હા, બહુ મજાની વાત છે. સાથે જયસિંહભાઈ દવે પણ છે.
અને ગુજરાતી ચલચિત્રોની અંદર આપણે એમના પાત્રોને જોઈએ છીએ, નિહાળીએ છીએ, માણીએ છીએ. કારણ કે આ બધા કલાકારો ગુજરાતનું આપણું ગૌરવ ગણાય. કારણ કે પહેલા ગુજરાતી ફિલ્મો એટલા બધા ઉપડતા નહોતા. હવે ગુજરાતી ફિલ્મ જ આયમાં બરાબર ચારે બાજુ. હે ઓહો ઓહો આવતી રે કંકુડી. ઓહો હો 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 આ તમે ઠમક રૂમઝુમ કરતા આવો છો ને એ ત્યાં તો અમને લબક ઝબક મળે છે થવા. ઓહો એક જબરજસ્ત પાત્ર હતું આપણું ગુજરાતી ચલચિત્રનું, હાસ્ય કલાકારની અંદર રમેશભાઈ મહેતા. આ બધા કલાકારો મજા એ છે કે પડદા ઉપર હોય ને તો તમને સીટમાં બેઠા બેઠા ગલગલિયા થાય, અને સામે આવે પછી શું બાકી રહે. એટલે આજે આપણા બધા કલાકારોને મોજથી માણવાના છે, શાંતિથી માણવાના છે. બોલો ભારત માતા કી. આપ સર્વેનું સ્વાગત કરું છું. કેમેરામેન જરા આ બાજુ ફરી જાઓ. એસઆર ગ્રુપ ના આયોજક રમજાન ખાન શૈલેષભાઈ, એમણે આપણને મળવાનો મોકો આપ્યો, પણ ખાસ તો મારા દીકરા સમાન રસિક બારોટ. એ ઘણા ફોન આવ્યા. એ ભાઈ કેમેરા મંડી વાળો, શું કરે ડિસ્ટર્બ કર્યો છે ભાઈ? એટલે મુંબઈથી સ્પેશિયલ રસિકે મને વિનંતી કરી, દબાણ કર્યું. મણિરાજ બારોટ અને રસિક જે મહેશ નરેશ એમે બે, અને એ રીતે અહીંયા સુધી લાગણી ખેંચી લેવી છે. મારા અહોભાગ્ય કે તમે તો મને ટીવીમાં જુઓ છો, પણ હું તમને ટીવીમાંથી નથી જોઈ શકતો. પણ જોગાનો જોગ સંજોગ મળ્યા કે મારી હગી આંખે હું આપ સર્વેના દર્શન કરી શકું છું. જ્યાં અહીંયા મોટા મોટા મંચ પર કલાકારો, ડાયરાના મહાન કલાકારો બેઠા હોય, તઈ મારો હું ભાવના છે, અહીંયા કવિતા છે, અહીંયા નાના કાકા છે, અહીંયા રસિકભાઈ છે. તમને રંગત આવી જશે, મોજ આવી જશે, એની ગેરંટી છે. આ તો જસ્ટ તમારે પાસે 5-7 મિનિટ 10 મિનિટ મને અહીંયા રજૂ કર્યો છે, મને અહીંયા આમંત્રણ આપ્યું છે, મને મહેમાન બનાવ્યો છે, બદલ આયોજકોનો પણ હું આભાર માનું છું, સર્વે કલાકારોનો પણ આભાર માનું છું, અને આપ સર્વેનો હું આભાર માનું છું. કહે છે કે વટનો કટકો, એમાં હિરોઈન હતી મસ્ત, રૂપનો અંબાર. નાના કાકાના મોડામાં ચોકઠું નહીં તોય કેવું બોલે, પછી આ ચોકઠા વાળા તો બોલે જ ને. એવી હિરોઈન હતી પિક્ચરમાં, વટનો કટકો પિક્ચરમાં, અને એનો ભાઈ હતો વિલન.
પણ એ હિરોઈન રૂપાળી કોણ હતી? રોમા માણેક. અને એનો ભાઈ વિલન, મહાવિલન ફિરોજી રાની. પણ જે હિરોઈન હતી પેલા વિલનની બેન, એ હીરોને બહુ જ પ્રેમ કરે. એટલો બધો પ્રેમ કરે કે બસ દુનિયામાં એના સિવાય બીજું કાંઈ નહીં. અને એ હીરો આ કરજણનો ધારાસભ્ય, વડોદરા જિલ્લામાં કરજણ સિરોડ તાલુકાનો હું ધારાસભ્ય છું. એ ધારાસભ્યને પ્રેમ કરે. પણ પેલા વિલનને ગમે નહીં. એટલે વિલને એકવાર રસ્તામાં હીરો આવતો હતો ને ઘોડા ઉપર વિલન આવીને કહે છે કે હે છોકરા, ખબરદાર જો તે મારી બેનની સામે આંખ ઊંચી કરીને જોયું છે તો મારી ડેલીએ મારી પરમિશન વિના કોઈ ચકલું નથી ફરકતું. મને કહે છે, મને આ ધારાસભ્યને કહે. મેં કહ્યું એ તારામાં તાકાત હોય તો તારી બેનને કોઠીમાં પૂરી રાખજે. એ તારામાં તાકાત હોય તો તારી બેનને કોઠીમાં પૂરી રાખજે. હું આવતી પૂનમે આવીને તારી બેનને ઉઠાવીને લઈ જઈશ. તું મને ઓળખતો નથી, હું કોણ? વટનો કટકો. એ જાગરે માલણ જાગ, એ જાગરે માલણ જાગ. હો હો. હે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને તારો મેં જગાડે. જાગરે માલણ જાગ, આ જાગને તારો મેં જગાડે. જાગરે માલણ જાગ, અરે જાગરે માલણ
હેલો શેની ફરમાઈશ છે? ઓઢણી ઓઢણી હા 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 તો ભાવનાબેન નાયક એમને વિનંતી કરીએ કે ઓઢણીમાં નરેશભાઈને સાથે સાથ આપે. ભાવનાબેન નાયક અને નરેશભાઈ કનોડિયા. કે ઓઢણી અરે ઓઢુને ઉડી રે જાય અરે નાના રે રેવાય એ નાના રે શિવાય અરે ના કોઈને કેવાય હાય હાય અરે અરે હાય હાય શું વાત કરો છો? કે ઓઢણી ઓઢુને ઉડી જાય ઓઢણી ઓઢુને ઉડી જાય નાના રે રેવાય નાના રે શિવાય નાના રે રેવાય નાના રે શિવાય ના કોઈને કહેવાય ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય આ ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય તારું મુખડું મલકાય તારું જોબન છલકાય તારું મુખ મલકાય તારું જોબન છલકાય મારા હૈયામાં કઈ કઈ થાય ઓઢણી ઓઢુને ઉડી જાય અરે ઓઢણી ઓઢુને ઉડી જાય એમ તો શંકર કાય અંગ અંગથી
હજારી ચૂડલો વિદ્વાન ઓ સોના જો જો એ હજારી ચૂડલો વિદ્વાન અમે ગાંધી ધોમ જ્યો તો હજારી ચૂડલો વિદ્વાને અમે ગાંધી ધોમ જ્યો તો હજારી ચૂડલો વિદ્વાને એ છોરા છો છો જો એ હજારી ચૂડલો વિદ્વાન ઓ છોરા છો છો હજારી ચૂડલો વિદ્વાન હજારી ચૂડલો વિદ્વાન ઓહો હજારી ચૂડલો વિદ્વાન આહા હજારી ચૂડલો વિદ્વાન ઓછરા કહી દે ઓછરા ખાધી લાંબી મારે માટે હું લાયો હજારી ચૂડલો વિદ્વાન ઓછરા ખાધી લાંબી મારે માટે હું લાયો હજારી ચૂડલો વિદ્વાન આ છોડી શું કહે છે કે ગાંધીધામથી શું શું લાયો કહું હે હું તો લોકોનો પ્રેમ જીતી લાયો હજારી ચૂડલો વિદ્વાને હું તો લોકોનો પ્રેમ જીતી લાયો હજારી ચૂડલો વિદ્વાને અક્ષરા ચો ચો જો હજારી ચૂડલો વિદ્વાન અક્ષરા કડી ગોમ જો એ હજારી ચૂડલો વિદ્વાન અક્ષરા માતે હું તન માગ્યો હજારી ચૂડલો વિદ્વાન અક્ષરા માતે હું માગ્યું તો હજારી ચૂડલો વિદ્વાન હાલો પાછું કહે છે કે છોરા માથે શું વાગ્યું મને માથે શું વાગ્યું કહું બોલો કહું મને માથે વાગ્યું હે રોવા માડે કે ઓશ મત મારી હજારી ચૂડલો વિદ્વાને રોવા માડે કે એ પેલી પાડીએ એ પેલી ચાડીએ પેલી સ્નેહલતાએ ઓશ મને મારી હજારી ચૂડલો વિદ્વાને એ છોરા છો છો જો એ હજારી ચૂડલો વિદ્વાન છોરા છો છો હજારી ચૂડલો વિદ્વાન હજારી ચૂડલો વિદ્વાન ઓહો હજારી ચૂડલો વિદ્વાન આહા હજારી ચૂડલો વિદ્વાન Thank you very much, ભાવના. અરે રસિક
હનયા તો જળ ભરવાને અલા 16 વર હનયા તો સુંદરી હનયા તો જળ ભરવાને આ કોટો વાગ્યો જેને પ્રેમનો આ કોટો વાગ્યો જેને પ્રેમનો અલા ઊભી જોલા કાયા જનેડો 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 લાલ જનેડો સમજીને હો ભળજો લાલ જનેડો સમજી હકાય તો તમે હમજો લાલ જનેડો એ જનેડો જનેડો એ જનેડો જનેડો હે જનેડો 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 લાલ જનેડો અલ્યા શિયાળામાં ચાદર ભલી ભાઈ ભાઈ અને ઉનાળામાં બુસકોટ વરસિક શિયાળામાં ચાદર ભલી ઉનાળામાં બુસકોટ ચોમાસામાં ચડ્ડી ભલી ચોમાસામાં ભલે, ચડ્ડી ભલે. ભલી અને મારું ધોતિયું બારે સનેડો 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 એ સનેડો સનેડો હે સનેડો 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 લાલ સનેડો સમજીને હો ભળજો લાલ સનેડો સનેહા કાય તો સમજો લાલ સનેડો શિયાળામાં વિસ્કી ભલી શિયાળામાં વિસ્કી ભલી અને ઉનાળામાં ભલી છાશ શિયાળામાં વિસ્કી ભલી ઉનાળામાં ભલી છાશ ભલે ભલે અને ચોમાસામાં બિયર ભલી ચોમાસામાં બિયર ભલી અને મારી પોટલી બારે વાજણ સનેડો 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 એ સનેડો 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 લાલ સનેડો સમજીને હો ભળજો લાલ સનેડો અલ્યા દાળ ખાજો જો ને ભાત ખાજો અને ઉપર લેજો જો ને દહીં અલ્યા દાળ ખાજો જો ને ભાત ખાજો અને ઉપર લેજો જો ને દહીં ઘણા ઘણા મેં હીરો જોયા અરે ઘણા ઘણા મેં હીરો જોયા અલ્યા નરેશ કનોડિયા જેવા નહીં લાલ સનેડો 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 એ સનેડો સનેડો એ સનેડો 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 લાલ સનેડો સમજીને હો ભળજો લાલ સનેડો સમજી હકાય તો સમજો લાલ સનેડો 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 લાલ સનેડો સમજીને હો ભળજો લાલ સનેડો એ સનેડો સનેડો એ સનેડો સનેડો હે સનેડો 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 લાલ સનેડો આવરડો નવરાત્રીનો મહોત્સવ હોય નવરાત્રી હમણાં ગઈ માતાજી જગદંબાએ હોય કારણ કે છેક અમદાવાદથી અમારી પાર્ટી આવી છે તમારા જેવાનો સાથ સહકાર છે કારણ કે તમે મને અહીંયા બીજી વાર અહીંયા ગોધીધામમાં લાવ્યો છો માટે હું તમારા સર્વેનો આભારી છું પણ એક કારણ કે જગદંબાનો ગરબો ગાઉં અને પછી પ્રોગ્રામ ચાલુ છે આપણે હે સામા ડુંગરથી ઉતર્યો વાગરે હે માત અંબાની માં હે સામા ડુંગરથી ઉતર્યો વાગરે હે માત અંબાની માં હે સામા ડુંગરથી એ તારા વાગને પાસો વાળ રે હે માત અંબાની માં હે તારા વાગને પાસો વાળ રે હે માત અંબાની હે સામા ઉતર્યો વાગરે હે માત અંબા
મોજમાં હિમના હાથમાં તીર શૂળ શોભતું હિમા અંબા હિમા મના ઉરે હિમા અંબા તારા બાગને તારા બાગને પાછો વાળ રે હિમા અંબા હિમા તારા બાગને પાછો વાળ રે હિમા અંબા હિમા એક ખબર ઉપર પેપળો માતા અંબાજી હો ખબર ઉપર પેપળો માતા અંબાજી એ પેપળે બોધ્યો હિંચકો માતા અંબાજી હો પેપળે બોધ્યો હિંચકો માતા અંબાજી ખબર ઉપર પેપળો માતા અંબાજી ખબર ઉપર પેપળો માતા પેપળે બાંધો